ગામડાના દેશી ભટ્ટા તોડીશું આપણે. ગામડાનો દેશી મેઠો લેબડો. આજે બનાવીશું વેજીટેબલ બિરયાની. બિરયાની વેજીટેબલ બિરયાની તો દેશી રિલેક્સ. આજે અમે બનાવીશું ગામડાની વેજીટેબલ બિરયાની. કાપી છે હવે. ડેટી કાપ્યું. ટોમેટો કાપશું.
હવે લીલા મરચાં કાપીશું. કવર કાપી. ચાવલ તો છે. લીલી ડુંગળી કાપીશું. તેલ. રહી. જીરું. લવિંગ, કાળા મરી, મેઠો લેબડું, ડુંગળી, ઓકે ડુંગળી, લીલી ડુંગળી, લીલો મરચો, આ બધી મિક્સ શાકભાજી નાખ્યું. મરચું, હળદર, પાણી વેચ્યું,
વેજીટેબલ બિરયાની તૈયાર થઈ જાય છે. ચાલુ કરો ભાઈ વેજીટેબલ બિરયાની. બહુ સ્વાદ છે વેજીટેબલ બિરયાની નો તો. દેશી બિરયાની તો ખાવાની જ મજા આવે. ગામડાની આપણા જબરજસ્ત બની ગઈ યાર. દેશી ગામડાની બિરયાની કોઈ સ્વાદ જ જુદો છે ને. સુપર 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 બની.